नमस्कार मित्रों, हूँ प्रकाश चौधरी। अपनी यूट्यूब चैनल पीसी मैथ्स मास्टर में आप सर्वनु स्वागत करूँ छूँ। मित्रों, आज आप धोरण 7 प्रकरण 1 वनस्पति में पोषण ए प्रकरण में आग अभ्यास करीशू। आप अगाऊ जो भण्या था पूर्व ज्ञान ताजू कर लीए। आप प्रकाश संश्लेषण की प्रक्रिया भण्या था, तो प्रकाश संश्लेषण की प्रक्रिया कोने कहवाय तमने खबर ज हशे। तेम छतां हूँ वाक्य फरीथी बोली दूँ। लीली वनस्पति सूर्यप्रकाश की हाजरी में पाणी अने कार्बन डाइऑक्साइड नो उपयोग करी पोतानू कार्बोदित खोराक जाते तैयार करे छे। आ प्रक्रिया ने आपणे प्रकाश संश्लेषण की प्रक्रिया तरीके ओळखीए छीए। तो मित्रों, आपणो प्रश्न हवे ए थाय के आ लीली जे वनस्पति छे एने पाणी अने कार्बन डाइऑक्साइड केवी रीते मळता हशे, तो आपणे आजे ए समजवानुं छे आ वीडियोनी अंदर। तो मित्रों, वनस्पतिना मुख्य त्रण भागो छे। आपणे जाणीए छीए कि मूळ, प्रकांड अने पण। हवे जे मूळ छे ए मूळ जमीन में होय छे, आपणे पाणी जमीन में आपता होईए छीए। हवे जे लीली वनस्पति छे एनी आ जे मूळ छे ए शुं करे छे, पाणीनું શોષણ કરે છે। આ પાણીની અંદર કેટલાક ખનિજ ક્ષારો પણ ઓગળેલા હોય છે। તો એ કયા ખનિજ ક્ષારો છે? તો કે મેગ્નેશિયમ, કેલ્શિયમ, પોટેશિયમ, બરોબર, એવા ખનિજ ક્ષારો એની અંદર ઓગળેલા હોય છે। હવે એ જે પાણી છે એ મૂળ દ્વારા એ શોષી લઈ અને વનસ્પતિ જે છે એની અંદર જલવાહિનીઓ આવેલી હોય છે। આ જલવાહિનીઓ મારફતે દરેક ભાગ સુધી પાણી પહોંચે છે। તો આ વાત થઈ પાણી કઈ રીતે પહોંચે છે એની વાત। मित्रों, हवे बात करिए आपणे के वनस्पति कार्बन डाइऑक्साइड कई रीते ले छे। तो वनस्पति जे छे एना पर्णनी अंदर नाना नाना छिद्रो आवेला होय छे अने आ छिद्रो ने आपणे पर्णरंध्र तरीके ओळखवामां आवे छे। आ पर्णरंध्रो द्वारा ज ए कार्बन डाइऑक्साइड ले छे। हवे मित्रों, पर्णरंध्रो जे छे ए रक्षक कोषोथी रक्षायेला होय छे। हवे बीजी एक बात करिए मित्रों के वनस्पति जे छे एना जे पर्णरंध्रो जे छे एटले के रक्षक कोषो, आ पर्णरंध्र क्यारे खुले अने क्यारे बंद थाय एनी चर्चा करीए आपणे। तो मित्रों, ज्यारे पर्णनी अंदर जे पाणीनो प्रवाह होय, एटले पर्णनी अंदर ज्यारे पाणी छे त्यारे रक्षक कोषो खुले छे, बराबर, अने पर्ण ज्यारे सूकू होय त्यारे एना जे पर्णरंध्रो छे शुं थई जाय छे? बंद थई जाय छे। तो मित्रों, आपणने प्रश्न एवो थाय, मोटे भागे जे वनस्पति छे एना दिवस दरमियान पर्णरंध्रो केवा होय छे? खुल्ला होय छे, एटले एनी अंदरथी कार्बन डाइऑक्साइड ने ऑक्सिजननी अवरजवर थई शके छे। परंतु आप जोई शको कि रात्रे एना पर्णरंध्रो बंद होय छे, एटले केटलीक वनस्पतिओना खुल्ला होय पण केटलीक वनस्पतिओना पर्णरंध्रो रात्रे बंद होय छे, एटले त्यारे कार्बन डाइऑक्साइड के ऑक्सिजननी अवरजवर थती नथी। हवे वात करीए आपणे, वनस्पतिओ दिवस दरमियान पण एना पर्णरंध्रो बंद राखे छे, तो केम? तो के केटलीक जे आपणे मानी लईए कि रण प्रदेशमां जे वनस्पतिओ छे तो एनुं बाष्पोत्सर्जननी क्रिया ओछी थाय, तो बाष्पोत्सर्जननी क्रिया ओछी थाय ए माटे थईने वनस्पति जे छे एना पर्णरंध्रो शुं करे छे? बंद राखे छे, जेथी पाणी वेडफाय नहीं, कारण के रण प्रदेशनी अंदर पाणी ओछुं मळतुं होय छे, बराबर, एटला माटे पर्णरंध्रो दिवस दरमियान पण बंद राखती होय, एटले के एनी बाष्पोत्सर्जननी क्रिया केवी होय छे? त्यारे ओछी होय छे, बराबर। तो आ वात थई आपणे वनस्पति पाणी अने कार्बन डाइऑक्साइड केवी रीते मेळवे छे तेनी वात। હવે મિત્રો, આગળ એક નવા મુદ્દાનો અભ્યાસ કરીએ કે કાર્બોદિત પદાર્થો સિવાય વનસ્પતિ ખોરાકનું સંશ્લેષણ। મિત્રો, આપણે જાણીએ છીએ કે લીલી વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા દ્વારા કાર્બોદિત પદાર્થ બનાવે છે અને આ જે કાર્બોદિત પદાર્થ છે એ કાર્બન, ઓક્સિજન અને હાઇડ્રોજનના બનેલા છે, જેનો ઉપયોગ કરી અન્ય ઘટકો જેવા કે પ્રોટીન અને ચરબીનું સંશ્લેષણ કરે છે। હવે મિત્રો, આ જે પ્રોટીન છે એ નાઇટ્રોજનયુક્ત પદાર્થ છે, તો આપણને પ્રશ્ન એ થાય કે વનસ્પતિને નાઇટ્રોજન કેવી રીતે મળી રહેતો હોય છે, એ ક્યાંથી મેળવે છે? સ્વાભાવિક છે આપણને આ પ્રશ્ન થવો જોઈએ, કારણ કે વનસ્પતિ જેમ કાર્બન ડાયોક્સાઇડનો સીધો વાતાવરણમાંથી ઉપયોગ કરે છે તો એ તે નાઇટ્રોજનનો સીધો ઉપયોગ કરી શકતી છે। હવે મિત્રો, આપણે જાણીએ છીએ કે આપણા વાતાવરણની અંદર નાઇટ્રોજનનું પ્રમાણ કેટલું છે? કેટલું છે? સરસ, 78%। તો મિત્રો, વાતાવરણમાં 78% નાઇટ્રોજન વાયુ રહેલું છે, આટલું પુષ્કળ પ્રમાણમાં નાઇટ્રોજન વાયુ છે, છતાં પણ વનસ્પતિ કાર્બન ડાયોક્સાઇડનો જે રીતે સીધો ઉપયોગ કરે છે એ રીતે આ નાઇટ્રોજનનો સીધો ઉપયોગ કરી શકતી નથી, તો પછી એને નાઇટ્રોજન કેવી રીતે મળે છે? તો મિત્રો, આપણી જે જમીન છે જમીનની અંદર રાઇઝોબિયમ અને એઝોટોબેક્ટર જેવા બેક્ટેરિયા રહેલા છે, એટલે કે જે સિંબી કુળની વનસ્પતિ હોય એના મૂળ કંડિકાઓ પર આ બેક્ટેરિયા વસવાટ ધરાવે છે। આ જે બેક્ટેરિયા છે એ હવામાં રહેલો જે નાઇટ્રોજન વાયુ છે એ નાઇટ્રોજન વાયુનું સીધું જ એના નાઇટ્રેટ સ્વરૂપમાં શું કરે છે? સ્થાપન કરે છે, એટલે જમીનમાં સ્થાપન કરે છે। હવે આ જે નાઇટ્રેટ છે પાણીમાં દ્રાવ્ય થઈ જાય છે, એટલે કે હવે જ્યારે વનસ્પતિ મૂળ દ્વારા એટલે કે મૂળ વડે પાણીનું શોષણ કરે તો એ પાણીમાં શોષાયેલો નાઇટ્રેટ પણ એ પાણી સાથે શું થાય છે? જમીન એટલે કે વનસ્પતિને
મળે છે। તો મિત્રો વનસ્પતિ હવામાં રહેલા નાઇટ્રોજનનો સીધો ઉપયોગ કરી શકતી નથી, પણ આ રીતે એના નાઇટ્રેટ સ્વરૂપનો સીધો નાઇટ્રેટ સ્વરૂપમાં રૂપાંતર થાય પછી એનો ઉપયોગ કરી શકે, એટલે કે શોષણ કરી શકે છે। તો આ રીતે વનસ્પતિ નાઇટ્રોજન મેળવે છે। હવે મિત્રો તમે તમારા ઘરે જોયું છે, તમે એક નામ સાંભળ્યું જ હશે, યુરિયા ખાતર સાંભળ્યું છે ને, સરસ। એનો ઉપયોગ આપણે ક્યાં કરીએ છીએ? સરસ, ખેતરની અંદર, એટલે કે ખેતરમાં આપણે ખાતર નાખવાની અંદર ઉપયોગ કરીએ। તો મિત્રો આપણે કેમ એમ ખાતર નાખીએ છીએ? તો કે વનસ્પતિને જરૂરી પ્રમાણમાં જો નાઇટ્રોજન ન મળતો હોય તો આપણે આજે રાસાયણિક ખાતર દ્વારા એને નાઇટ્રોજન પૂરો પાડીએ છીએ, જેના કારણે વનસ્પતિ જે છે એને નાઇટ્રોજન પૂરતા પ્રમાણમાં મળે રહે અને વૃદ્ધિ અને વિકાસ સારો થાય। તો આમ વનસ્પતિએ પ્રોટીન અને ચરબી જેવા પદાર્થોનું પણ સંશ્લેષણ કરે છે। તો મિત્રો આજના વિડીયોમાં આટલા સુધી, હવે નેક્સ્ટ વિડીયોની અંદર આપણે વનસ્પતિના જે પોષણના જે પ્રકારો છે એ પ્રકારો વિશે આપણે અભ્યાસ કરીશું। અને જો તમને આ વિડીયો પસંદ પડ્યો તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરજો અને લાઇક કરવાનું ભૂલતા નહીં, અને આપ નવા હો અમારી ચેનલ પર તો ચેનલને સબસ્ક્રાઇબ કરી અને બાજુમાં જ બેલ એટલે કે ઘંટ જેવો જે સિમ્બોલ છે એના પર ક્લિક કરો જેથી તમને નવા વિડીયોની અપડેટ મળી રહે। ઓકે, થેન્ક યુ, જય હિન્દ, જય ભારત।